મિત્રો ભારતમાં પ્રાચીન સમયથી જ ઘણી બધી માન્યતાઓ છે અને ધાર્મિક રીતિ રિવાજો છે। આપણે દરેક પણ તેને માનીએ છીએ, પરંતુ શું તમને જાણો છો કે આના પાછળનું રહસ્ય શું છે? શું વિજ્ઞાન રહેલું છે આના પાછળ? એ સમગ્ર માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ, તો વિડીયોને અંત સુધી જોતા રહો। મિત્રો, પહેલી વાત આપણી માન્યતા છે કે જો બિલાડી રસ્તા પરથી પસાર થતી હોય તો આપણે આગળ ન જવું જોઈએ, અપશકુન ગણાય છે। પરંતુ આના પાછળનું રહસ્ય શું છે કે પ્રાચીન સમયમાં જ્યારે કોઈ ઘોડાગાડી લઈને રાત્રિના સમયે નીકળતું તો બિલાડીની આંખો રાત્રિના સમયે ચમકતી, જેના કારણે ઘોડો પોતાનો કાબુ ગુમાવી બેસતો અને આગળ જતા અકસ્માત થઈ જતો। તો આવા અકસ્માત ન બને તેના માટે આવી એક માન્યતા પાળવામાં આવી, પરંતુ હજુ સુધી મિત્રો તે માન્યતા પાળવામાં આવે છે, જે ખરેખર ખોટી માન્યતા છે। મિત્રો, આપણી બીજી માન્યતા છે કે લીંબુ મરચું લગાવી, નવી દુકાન હોય તો આપણે લગાવીએ છીએ લીંબુ મરચું। તેના પાછળનું વિજ્ઞાન શું છે કે લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય છે અને કોટનનો દોરો તેમાં પરોવવાથી આજુબાજુના બેક્ટેરિયા અને મચ્છર આવતા નથી। મિત્રો, આપણી ત્રીજી માન્યતા છે મંદિરમાં ઘંટ વગાડવાની। આના પાછળનું વિજ્ઞાન શું છે? તો જ્યારે ધાતુ બીજી ધાતુને અથડાય છે ત્યારે રણકાર ઉત્પન્ન થાય છે, તેની સાથે એક પોઝિટિવ અને સકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન થાય છે। મિત્રો, આપણી બીજી માન્યતા છે તિલક લગાડવાની। ધાર્મિક પ્રસંગોમાં પણ આપણે તિલક લગાવીએ છીએ, જેનાથી આપણા શરીરમાં એક સકારાત્મક ઉર્જાનો ઉત્પન્ન થાય છે। અને બીજું કે જે જગ્યાએ તિલક લગાવવામાં આવે છે ત્યાં મસ્તિષ્કની નસો ભેગી થાય છે, જેના કારણે આપણા શરીરમાં લોહીનું પરિભ્રમણ એક સરસ રીતે થાય છે। પાંચમી માન્યતા છે કાગડાની શ્રાદ્ધ નાખવાની। આપણે પિતૃ સમજી આપણે કાગડાને શ્રાદ્ધ નાખીએ છીએ, પરંતુ મિત્રો શું આપણે જાણીએ છીએ કે જે શ્રાદ્ધ પક્ષમાં આપણે શ્રાદ્ધ નાખીએ છીએ ત્યારે કાગડાના બચ્ચા જન્મ લે છે, તેને ખોરાકની જરૂર હોય છે, જે ખોરાક આપણે આપણી ખીર શ્રાદ્ધ દ્વારા પૂરો પાડીએ છીએ। આપણે આવું એક વિજ્ઞાન રહેલું છે જે આપણા ઋષિ મુનિઓએ આપણને સમજાવ્યું છે આવી એક માન્યતા દ્વારા। મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પીંપળાનું એક અનેરું મહત્વ છે। તેને ઘણા તહેવારોમાં એક અનોખી રીતે પૂજા અર્ચના કરવામાં આવે છે અને તેને માનવામાં આવે છે। આપણે જાણીએ છીએ કે દરેક વૃક્ષ દિવસે ઓક્સિજન મુક્ત કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ લે છે, જ્યારે રાત્રે કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે અને ઓક્સિજન લે છે। પરંતુ મિત્રો, એક પીપળો જેવું વૃક્ષ છે જે બંને ટાઈમ ઓક્સિજન જ મુક્ત કરે છે, જેના કારણે તેને પૂજનીય ગણવામાં આવે છે। મિત્રો, વ્રત ઉપવાસ કરવા। આપણે જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં આપણે દરેક વખતે દરેક સમયે નવો નવો ઉપવાસ વ્રત આપણે કરતા જોઈએ છીએ, જેના કારણે આપણું જે પાચન તંત્ર છે તે શું ખૂબ સારી રીતે કામ કરે છે અને આપણી ક્ષમતામાં પણ વધારો થાય છે। બીજી વાત મિત્રો, નદીમાં સિક્કા નાખવાની। તો પહેલાના સમયમાં પ્રાચીન સમયમાં કોઈ આરો કે મિનરલ વોટર હતા નહીં, તો નદી અને સરોવરના પાણીને શુદ્ધ કરવા માટે કોપરના સિક્કાનો ઉપયોગ થતો। આપણે જાણીએ છીએ કે કોપરમાં એવા એન્ટીબાયોટિક ગુણધર્મો છે જેના કારણે આસપાસના બેક્ટેરિયા મરી જાય છે। બીજી વાત મિત્રો, આપણા વડીલો કહેતા હોય છે કે મંગળવાર, બુધવાર અને શનિવારે વાળ ન કપાવવા। તો તેના પાછળ શું રહસ્ય છે? પ્રાચીન સમયમાં જ્યારે કોઈ વાળ કપાવે તો તેને સ્નાન કરવું પડતું અને એ સમયે એટલું પૂરતું પાણી નહોતું, દુષ્કાળની પરિસ્થિતિ હતી। આથી એવી માન્યતા રાખવામાં આવી કે 3 દિવસ વાળ કાપવા અને 4 દિવસ ન કાપવા, આવી એક માન્યતા પાળવામાં આવી। મિત્રો, નમસ્કાર કરવા જે ભારતીયોની આગવી અનોખી મુદ્રા છે। આપણે જાણીએ છીએ કે નમસ્કાર કરીએ ત્યારે આપણે એક આંગળી બીજા હાથના બધી આંગળીને મળે છે, જેના કારણે એક્યુપ્રેશર પડે છે, બધી જ આંગળીઓ પર દબાવ ઉત્પન્ન થાય છે અને આપણું જે રુધિરનું પરિભ્રમણ છે એ સારી રીતે થાય છે। બીજું મિત્રો, નમસ્કાર કરવાથી આપણના હાથમાં કોઈ બેક્ટેરિયા આવતા નથી અને કોઈ પણ વ્યક્તિનો વાયરસ કે બેક્ટેરિયાનો ચેપ લાગતો નથી। આ એક આપણી આગવી ઓળખ છે। જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો। અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને વધુમાં વધુ